ડૉક્ટર દીપન દેસાઈ દીવા આઈ ઇન્સ્ટિટ્યૂટનો ડાયરેક્ટર છું. અમે આગલા વર્ષે 100 વર્ષ કમ્પ્લીટ કરવાના છે વિથ 4 generations ઓફ આઈ કેર ઇન ગુજરાત. આજે આપણે એટલા માટે મળીએ છીએ કે વર્લ્ડ સાઇટ ડે છે અને આ વખતે એ લોકોએ મહત્ત્વ આપ્યું છે વર્લ્ડ સાઇટ ડેમાં કે તમારા લવ યોર આઈઝ એટ વર્ક. કારણ કે આપણે બધા જ એટલું બધું ડિજિટલ સ્ક્રીન ટાઈમ કરતા આવીએ છીએ, ટીવી જોતા હોઈએ, મોબાઈલ કરતા હોઈએ, કામ પર આપણે બહુ પ્રેશર્સ હોય છે, એટલે આંખને પર ઘણી તસ્તી પડતી હોય છે અને મગજને બી સાથે લાગે. અને જેમ મેં કહ્યું, સાઇટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફંક્શન ઓફ ધ હ્યુમન બોડી. એનાથી આગળ કંઈ જ નથી. મને ઘણા પેશન્ટો આવીને કે સાહેબ ઓપરેશન કરો છો પણ મારે આંખ વગર મારી કોઈ જિંદગી નથી. કેમ કે એક ઓર્ગન આપણે વિચારીએ, દ્રષ્ટિ, આંખ, એના વગર કશું ચાલતું નથી. એટલે આનો મહત્ત્વ એટલો બધો છે કે ઇન્ડિયાની અંદર વી સો મચ પ્રિવેન્ટેબલ કોઝિસ ઓફ બ્લાઇન્ડનેસ. આપણે 90% બ્લાઇન્ડનેસ પ્રિવેન્ટ કરી શકીએ છીએ. અને આપ લોકોના માધ્યમથી અને તમે અવેરનેસ ક્રિએટ કરો પબ્લિકમાં કે ભાઈ આજે રૂટીન ચેકઅપ કરો. બાળક હોય તો 4 વર્ષ પ્રી સ્કૂલને ચેક કરાવો. દરેક વ્યક્તિ 40 વર્ષ પછી ઝામર માટે ચેક કરે. આજે દરેક ડાયાબિટીક પેશન્ટને 5 વર્ષ થઈ જાય પછી આંખ ચેકઅપ કરાવવી જોઈએ. એટલે પ્રથમ એક વસ્તુ કે આંખનું ચેકઅપ એટલું બધું મહત્ત્વનું છે જેની કોઈ સીમા નથી. એ પહેલી વસ્તુ. એટલે આપણે આની અંદર આપણે એક તો ટ્રીટમેન્ટ લઈ શકીએ, પ્રિવેન્શન કરી શકીએ અને આપણને રાઈટ ટાઈમ બધું થઈ જાય તો આગળ નુકસાન થતાં આપણે દ્રષ્ટિમાં આપણે બચાવી શકીએ છીએ. અને એટલા માટે જ આપણે આ વર્લ્ડ સાઇટ ડે મનાવ્યો છે. અને હું રિપીટ કરું છું કે લવ યોર આઈઝ એટ વર્ક. દરેક વ્યક્તિ, બાળક હોય કે ઉંમરવાળો હોય, દરેકને એટલું બધું, બાળક હોય તો એ લોકોને ભણતર હોય, કમ્પ્યુટર પર હોય, વાંચન હોય અને એટલું બધું બર્ડન વધી ગયું છે. અને એના કારણે માયોપિયા બી વધે છે. કારણ કે બાળકો બહાર રમતા નથી. તમે હું સાયકલ ચલાવતા હતા, આ કરતા હતા, આજે તો વિડીયો ગેમ્સ ને મોબાઈલ સિવાય કશું રહ્યું નથી. એટલે સ્ટડીઝ આવ્યા છે કે જેટલા લોકો બાળકો બહાર રમે છે એ લોકોને ડેફિનેટલી માઇનસ નંબર માયોપિયા થવાના ચાન્સીસ ઘટે છે. એક મેસેજ. બીજો, આપણે ઉંમરવાળાને કહીએ કે ભાઈ ઝામર માટે, ડાયાબિટીસ માટે જેમને વાત કરી કે રૂટીન ચેકઅપ કરાવો, તો આપણને ઇરિવર્સિબલ બ્લાઇન્ડનેસ. ભગવાને પડદા અને નસને આપણી ઓપ્ટિક નર્વને રૂટ્સ નથી આપી. એકવાર ગઈ તો ગઈ, પાછી નહીં આવે. એટલે બહુ જરૂરી છે કે સમયસર ટ્રીટમેન્ટ કરવું. અને આપણે ખાલી કહીએ કે બ્લાઇન્ડનેસ, અને પાર્શલ બ્લાઇન્ડનેસ બી હોઈ શકે. યુ મે બી વિઝ્યુઅલી હેન્ડીકેપ. દેટ કેન બી બિકોઝ ઓફ કેટરેક્ટ. મોતિયો હોય, તમે ખ્યાલ ના આવે અને તમે ચલાયા કરો. આવી રીતે ઘણા એક્સિડન્ટ્સ બી થાય. લોકો મોતિયો હોય, ગાડી ચલાવે, રાત્રે લાઇટ આવી, અંજાઈ ગયા, ચકરડા દેખાયા, તારા દેખાયા, કડાવે નહીં, અને એક્સિડન્ટનો બી ભય વધે છે. સુંદર વસ્તુ એવી છે કે હવે ભલે મોતિયો આવે કોઈ પણ વ્યક્તિને, આપણે એવી રીતે જ નેત્રમણી મૂકી દઈએ, ટ્રાયફોકલ, મલ્ટીફોકલ નેત્રમણી, કે આ જીવન એ લોકોને ચશ્મો જ આપે. સો ઇટ ઇઝ અ વન્ડરફુલ કે અને ટેકનોલોજી એક જગ્યાએ એટલી સ્પીડમાં વધી રહી છે, સ્પેશિયલી આંખના સ્પેરમાં. આજે દીવામાં અમારે એક જ વસ્તુ છે કે વી હેવ ટ્રાઈડ ટુ મેક ઇટ ધ બેસ્ટ સેન્ટર, નોટ ઇન Ahmedabad, not in India, but comparable with the world in all the branches that we are working on, whether it is cataract, glaucoma,
વિટ્રિયોરેટાઇનલ પડદાનું કીકીના દરેક ઓપરેશન જગતમાં આપણે ત્યાં થાય દરેક, અને એ જ બધું આપણે દર્શાવે. Hello, my name is Dr. Anjasi Desai. I am a vitreoretinal specialist. On the occasion of World Sight Day, I would just like to sort of help create an awareness regarding diabetic retinopathy, the effect of diabetes on the retina of your eye. So, any patient who has been diagnosed with diabetes must come for a dilated retinal evaluation at about 3 to 5 years from the diagnosis, and then constantly stay in touch with your ophthalmologist for regular monitoring. Diabetes irreversibly can affect your vision, can cause a permanent vision loss, and in the early stages it is completely treatable, completely preventable, and you may be saved from what we call irreversible blindness if regular checkups are done and timely intervention is done as per required. So please strictly control your diabetes, and please meet a retina specialist for your eyes to make sure that as long as you live, your eyes are healthy. Thank you. So what are the causes of diabetic retinopathy? Is it degenerative or it is... So the fact that you have diabetes itself is one reason why you will get retinopathy, but of course there are several risk factors like the duration of diabetes. કેટલા વર્ષથી આપણને ડાયાબિટીસ છે, right? So like we said that after about 5 years, nearly 50% of all patients may have some degree of retinopathy changes. Similarly, the glycemic control, જે આપણે ગ્લાયકોસિલેટેડ હિમોગ્લોબિન કહેતા હોઈએ છીએ, the average sugar control, glycosylated hemoglobin anywhere between 7 to 7.5, you may be able to retain your vision and prevent diabetic retinopathy changes for as long as you control your diabetes well. Except for this, if you have other systemic diseases, like if you are hypertensive, if you have dyslipidemia, like cholesterol problem, all these also play a part in the progression of your diabetic retinopathy. Young children, especially young age people who have type 1 diabetes, anemia, for females when they are pregnant, they may get gestational diabetes. Similarly, certain habitual dietary causes, or also because of certain alcoholism or smoking issues, all of this may actually aggravate the pace at which your retinopathy progresses, or the pace at which you get retinopathy at the start. So, of course, full body has to be taken care of. All your systemic problems need to be taken care of, and along with it, a lifestyle modification in the form of exercising, in the form of a healthy diet is also very essential. What kind of exercise would you suggest for a patient having diabetes for eyes? Just anything like a walk, 30-minute walk every day, or yoga, anything. You don't necessarily require... In terms of eyes? No, we see for diabetic retinopathy, for eye strain, for people with numbers, still there are certain eye exercises that have now sort of come in the limelight. But as such, there is no exercise of the eyes which may prevent the retinopathy or its progression. So, apart from seeing a doctor on a regular basis, what else you suggest for a patient having diabetes? Strict diabetic control. We do have patients who are not aware that they need to get their retina checkups. We've probably seen them 10-15 years after they've got diabetes, but still we see absolutely normal retinas. The only explanation is that the patient has been very serious about controlling the diabetes, is taking care that they are eating properly, they are avoiding as much sugar as possible. So just by controlling your diabetes in every which way possible, whether it be diet, whether it be exercise, or whether it be proper and timely medications, it makes a huge difference. Thank you for your... But I want to talk about how to revolutionize glass number removal. How do you bring the newest technology to Ahmedabad? That is our goal. કે આપણે બેસ્ટમાં બેસ્ટ ટ્રીટમેન્ટ મળે. સો ક્લિયર વિઝન ફોર અ બ્રાઇટર ઇન્ડિયા. આજના જમાનામાં માઇનસ નંબર 2020ની વાત કરીએ તો ઓલમોસ્ટ 20-30% લોકોને માઇનસ નંબર હોય છે. આજે કોઈ પણ સ્કૂલમાં જશો બધાને માઇનસ નંબરના ચશ્મા આપણાને નાનપણથી જ આવવા લાગે છે. 2050માં
50% લોકો એટલે દર બીજા માણસ દર બીજા છોકરાને ચશ્મા હશે માઇનસ નંબરના. તો આપણે બે વસ્તુ વાત કરવી છે. એક કે નંબર કેવી રીતે આપણે શોધવા, કોણે છે કોણે નહીં. બીજી વસ્તુ કે આપણે નંબર છે તો એને આપણે કેવી રીતે રોકવા, અને છેલ્લી વસ્તુ કે પછી છે તો કેવી રીતે કાઢવા. બરાબર, એ આપણો ગોલ છે. ઇન્ડિયા અને ચાઇના ખાલી બે જ આપણે ગણીએ તો એમાં આજના દિવસે 50% નંબર ખાલી આપણા જનતામાં છે. બરાબર, આ આપણે હવે કેવી રીતે શોધવા? તો ટાર્ગેટેડ સ્ક્રીનિંગ કેમ્પ્સ, ધીસ ઇઝ ધ મેઇન અવેરનેસ પોઈન્ટ. ટાર્ગેટેડ સ્ક્રીનિંગ મે બી એટ પ્રી સ્કૂલ બાળકોનું, મે બી એટ પ્રી એમ્પ્લોયમેન્ટ સ્ક્રીનિંગ. સપોઝ અમે કોઈને હાયર કરીએ છીએ એના પહેલા આપણે એનું વિઝન ટેસ્ટિંગ કરાવડાવીએ. ડ્રાઈવર્સ લાયસન્સ 18 વર્ષના થયા એકવાર પાછું નંબર ચેકઅપ થઈ ગયો. અને એનીવન ઓવર ધ એજ ઓફ 40 તકલીફ હોય કે ના, ચશ્મામાં એકવાર ચેકઅપ કરો, કારણ કે 42નો નંબર 42 વર્ષે આવે છે. બરાબર, સો આ આટલી ટાર્ગેટેડ સ્ક્રીનિંગ કરીએ, 4 નાની સુવિધા. વી કેન બેઝિકલી ટ્રાય ટુ અનકવર વોટ ઇઝ ધ આઇસબર્ગ ફિનોમિના ઇન નંબર્સ. ચશ્માનો નંબર આપણે પહેરવો હોય તો ટેમ્પરરી આપણે ચશ્મા છે, કોન્ટેક્ટ લેન્સ છે. પરમેનન્ટ રિમૂવલમાં લેઝર છે, લેઝરમાં PRK, લેઝિક, રિલેક્સ સ્માઇલ, અને આપણે એક ઇમ્પ્લાન્ટેબલ કોન્ટેક્ટ લેન્સ ને તો પોલિમર લેન્સ જે બોલાય છે એ છે. લેઝર આપણે બધાએ સાંભળ્યું છે. લેઝિક શું બધાને ખ્યાલ છે કે નંબર ઉતારવા માટે લેઝર. એમાં આપણે 3 જનરેશન હોય છે, PRK, લેઝિક, સ્માઇલ. PRK માં આપણે લેઝર આપણે સીધું આપણે કીકી ઉપર જ લગાડીએ છીએ, એક ઉપરની ચામડી કાઢ્યા પછી, અને એનાથી આપણે જે કીકી છે એનો આકાર થોડો આપણે બદલીએ છીએ. પ્લસ નંબરમાં વધારે ગોળ આકાર કરીએ છીએ, માઇનસ નંબરમાં થોડો ફ્લેટ કરીએ છીએ. લેઝિકમાં આ જ કરીએ છીએ, પણ જે ઉપરની ચામડી પહેલા આપણે કાઢતા હતા એના બદલે આપણે એક સ્લેબ બનાવીને કાઢીએ છીએ. અને સ્માઇલમાં હવે આ આપણે ટિશ્યુ બાળતા જ નથી, આપણે ખાલી કાઢીએ છીએ. આ બધી સુવિધા આપણા પાસે છે, પણ આપણે સમજવી જોઈએ. બધી સુવિધા ક્યારની છે, પણ આપણે એમાં નવું શું આવ્યું, આધુનિક શું આવ્યું એ સમજાવવાનો મારો આજે પ્રયાસ છે. PRK માં આપણે એક નવી ટેકનોલોજી છે, સ્ટ્રીમલાઇન. PRK માં પહેલા શું કરતા હતા કે ઉપરની જે ચામડી હોય, જેમ આપણા હાથ પર ચામડી છે એવી રીતે ઉપર એક ચામડી હોય કીકીના ઉપર જે પારદર્શક હોય, એને આપણે પહેલા મિકેનિકલી કાઢતા હતા. નહીં તો ઘણીવાર આપણે એબ્સોલ્યુટ એલ્કોહોલ લઈને કાઢતા હતા, અને પછી આપણે લેઝર લગાડતા હતા. હવે ઓલ લેઝર PRK થઈ ગયું છે, જેનું નામ વધારે અમારા ઓપીડી બેઝ પર આના પેશન્ટ્સ જોતા હઈશું. દે આર પ્રિવેન્ટેબલ, દે આર વેરી પ્રેવલન્ટ, પણ સ્ટીલ લોકોમાં અવેરનેસ નથી કે આ તકલીફો આંખની અંદર હોઈ શકે છે, અને એની ટાઈમસર સારવાર કરીએ તો આપણે દ્રષ્ટિ ખોવાથી બચી શકીએ છીએ. ટોકિંગ અબાઉટ ડાયાબિટીસ મેલાઇટસ, અત્યારે 17% આખા વર્લ્ડના ડાયાબિટીક પેશન્ટ્સ, અબાઉટ 80 મિલિયન પેશન્ટ્સ ઓફ ડાયાબિટીસ ઇન્ડિયાની અંદર છે, વિચ ઇઝ 1 in every 5 adult હેઝ ડાયાબિટીસ મેલાઇટસ. અને આમાંથી 1/3 પેશન્ટ્સ, એટલે કે 1 in every 15th પેશન્ટ ઓફ ડાયાબિટીસ હેઝ ચેન્જીસ ઓફ ડાયાબિટીક રેટાઇનોપેથી, આંખના પડદામાં થતી ડાયાબિટીસની અસર. ડાયાબિટીક રેટાઇનોપેથીનું સ્ક્રીનિંગ ખાલી એટલે ઇમ્પોર્ટન્ટ નથી કારણ કે આપણી આંખની દ્રષ્ટિ એના લીધે અફેક્ટ થાય છે, પણ જે આપણે આંખની લોહીની નળીઓમાં જે બી ચેન્જીસ જોઈએ છે, જે આપણે ફક્ત એક અડધો કલાકના ડાયલેટેશન પછીના એક્ઝામિનેશનમાં પકડી પાડીએ છીએ, એ જ બધા ચેન્જીસ આપણા હૃદયમાં, આપણા મગજની લોહીની નળીઓમાં, આપણી કિડનીમાં, આપણી લિવરમાં, આપણા પેરિફેરલ વેસલ્સમાં બધે થઈ રહ્યા છે. તો એન્જિયોગ્રાફી જ્યારે કરાવીએ એના બદલે 30 મિનિટ્સનું એક ડાયલેટેડ રેટિનલ ઇવેલ્યુએશન કરાવીએ તો આપણને આપણા આખા શરીરની બહુ જ બધી માહિતી આપે છે. 10 વર્ષ ડાયાબિટીસ થયાના 10 વર્ષ પછી નિયરલી 50% પેશન્ટ્સમાં, એટલે કે અડધે પેશન્ટ્સમાં આપણને રેટિનોપેથીના ચેન્જીસ જોવા મળે છે. અને સ્પેશિયલી જે ટાઈપ 1 ડાયાબિટીક્સ છે આપણા, એમાં 20 વર્ષ ડાયાબિટીસ પછી, અને ટાઈપ 1 ડાયાબિટીસ બહુ નાની ઉંમર એ લોકોને ડાયાબિટીસ થાય, 20 વર્ષ પછી 99 એટલે કે નિયરલી 100% પેશન્ટ્સમાં કોઈક ને કોઈક ડિગ્રી ઓફ રેટિનોપેથી ચેન્જીસ આપણને જોવા મળે છે.
ભગવાને આપણને એકદમ સરસ આંખનો પડદો આપ્યો છે, આંખની નસ, મુખ્ય ભાગનો પડદો, પણ સેડલી વર્ષો વર્ષ ડાયાબિટીસ કંટ્રોલ અનકંટ્રોલના કારણે આપણને એની અંદર રેટિનોપેથીની ધીરે ધીરે ચેન્જીસ જોવા મળે. હવે આપણે સમજીએ કે સરનો પોઈન્ટ હતો કે ચોથું પોઈન્ટ કોઝ ઓફ બ્લાઇન્ડનેસ ઇઝ કોર્નિયલ બ્લાઇન્ડનેસ. તો વોટ ઇઝ કોર્નિયલ બ્લાઇન્ડનેસ? કોર્નિયલ બ્લાઇન્ડનેસ ઇઝ કે જ્યારે આપણી સાફ અને ક્લિયર ટ્રાન્સપેરન્ટ કીકી સફેદ થઈ જાય છે કે ઓપેક થઈ જાય છે, એને આપણે કોર્નિયલ બ્લાઇન્ડનેસ કહીએ છીએ. અગત્યની વસ્તુ ક્યોરેબલ કન્ડિશન છે, ભલે પ્રિવેન્ટેબલ કન્ડિશન નથી પણ ડેફિનેટલી ક્યોરેબલ કન્ડિશન છે. સરે એક સખત સ્ટેટિસ્ટિક આપેલો કે 93%, only 7% is unavoidable. 93% blindness in India is preventable or treatable. તો આપણું આ એક ટ્રીટેબલનો કોઝ આપે. હવે 68 lakh people are blind because of corneal problem in India. આ બહુ જ મોટો નંબર છે અને દર વર્ષે એમાં નંબર એડ થયા કરે છે. કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટ આપણે કરી શકીએ છીએ. આ કીકી કોઈ ગુજરી ગયા હોય એની સરસ કીકી લઈ અને એને ટ્રાન્સપ્લાન્ટ કરીને આ વ્યક્તિને બહુ જ સારી દ્રષ્ટિ આપણે આપી શકીએ છીએ. જેમ કે આ કીકીમાંથી આ થઈ શકે, આમ નવી કીકી બેસાડીને ટાંકા લઈને ઓપરેશન કર્યું છે. એથી અતિ આધુનિક ખાલી અંદરનો ભાગનો કીકી આપણે ત્યાં ટાંકા વગર બદલી આપ્યો છે અને કીકી સાફ કરી આપેલી છે. એટલે હું તમને સમજાવું કે પહેલાંના જમાનામાં કીકીનો ટ્રાન્સપ્લાન્ટ એક જ રીત હતું. કીકીમાં જ્યાં પણ પ્રોબ્લેમ હોય આખી કીકી કાપી નવી કીકી મૂકી 16 ટાંકા લઈને અમે લોકો જોડી દેતા, એટલે ફૂલ થિકનેસ કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટ કરતા. પણ હવે અમારી પાસે પાર્શિયલ થિકનેસ કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટની પણ નવી ટેકનિક્સ આવી છે. જેથી કે આગળના ભાગમાં ડાઘો હોય તો પાછળના ભાગને કેમ મળે, ખાલી આગળના ભાગને જ કાઢીને નવી ટ્રાન્સપ્લાન્ટ કરી, અથવા તો ખાલી કીકીના પાછળનો ભાગ જે એક પ્રકારનો પંપ છે જેમાંથી કીકી પાણી કાઢીને કીકી સાફ રાખે છે, ખાલી એ ભાગ બગડ્યો હોય તો ખાલી એ ભાગ ટાંકાવી વગર ખાલી હવાના પરખોટાથી અંદર ઊંચી અને એને ચોંટાડી દે છે, જેથી કે આ પેશન્ટની આખી કીકી સાફ થઈ જાય છે. એટલે આ ઇનર લેયર ટ્રાન્સપ્લાન્ટ. આનાથી એક મોટો બહુ જ બીજો ફાયદો થઈ ગયો છે કે અમે લોકો એક કીકી બે માણસ માટે, બે વ્યક્તિ માટે વાપરી શકીએ, બે બ્લાઇન્ડ માટે એક કીકી વાપરી શકીએ. આગળનો ભાગ અહીંયા વાપરીએ, પાછળનો ભાગ અહીંયા વાપરીએ, એટલે કીકી જે બહુ અમને લોકોને નથી મળતી એની પણ બચત થઈ શકે છે. અને ખાલી પાર્ટ્સ ઓફ ધ કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે ચાન્સ ઓફ રિજેક્શન, એટલે શરીર જે આપણી નવી કોઈ બીજાની કીકી આપણા શરીરમાં નાખીએ, આપણું શરીર ન સ્વીકારે એને આપણે રિજેક્શન કહીએ. એ રિજેક્શનના ચાન્સ બી પાર્શિયલ થિકનેસ ટ્રાન્સપ્લાન્ટ કરીએ તો ઘણો ઓછો થઈ જાય છે. હવે જસ્ટ થોડાક મેં તમને કેસીસ રાખે છે બતાવવા માટે. એક 62 યર ઓલ્ડ પેશન્ટ હતા અને આખી કીકી મેલ્ટ થઈ ગઈ હતી, ઓગળી ગઈ હતી ઇન્ફેક્શન પછી. એ કીકી આપણે લોકોએ ટ્રાન્સપ્લાન્ટ આવી રીતના કરી અને એમને નવી દ્રષ્ટિ અને સેકન્ડ લાસ્ટ લાઇનની દ્રષ્ટિ આ વ્યક્તિને આવી ગઈ. પછીથી આ એક ડિસેક્ટ નામનો પ્રોસેસ. આ પ્રોસિજર એક અગેન 62 યર ઓલ્ડ લેડીમાં હતો. અમને મોતિયો બી હતો અને કીકીનો અંદર બહારના ભાગ જે મેં વાત કરી, જે એક પ્રકારનો પંપ હોય એના કારણે કીકીમાં સોજો આવી જાય, એટલે ટ્રાન્સપેરન્ટ કીકી સફેદ થઈ જાય. એ વાયરલ ઇન્ફેક્શનના કારણે એમને એવું હતું. એટલે આપણે એમને ખાલી આટલો જ ભાગ, આ અંદરનો ભાગ જ આપણે એમને ટ્રાન્સપ્લાન્ટ કરી આપ્યો છે, હવાના પરપોટાથી એમને ચોંટાડી આપ્યો છે, જેથી કે એમની આ જ કીકી અને આ જ પેશન્ટનું મોતિયાનું ઓપરેશન જોડે જોડે આપણે કીકીનું ઓપરેશન એટલે કરીને એમને ક્લિયર વિઝન કરી આપ્યું છે. આ એક બીજા પેશન્ટ 75 યર ઓલ્ડ જેન્ટલમેન અમારા એક પેશન્ટ છે ચંદ્રપાલભાઈ, એમને બીજે કશે ઝામરના ઓપરેશન પછી આવી રીતના કીકી બગડી અને પછી આપણે લોકો એમને મોતિયાનું અને કીકીનું ઓપરેશન જોડે કરીને અંદરના ભાગની ખાલી નવી કીકી ચોંટાડી દીધી છે. અમુક વર્ષ પછી અમને જ જોવાની તકલીફ પડશે કે ખરેખર બીજી કીકી છે, એટલું સરસ રીતના એ શરીરમાં બેસી જાય છે. હવે એક બીજી અને થોડીક નવી ટ્રીટમેન્ટ જે આપણે કરીએ છીએ એ લિમ્બલ સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટ છે. જેમ આપણા શરીરમાં નવી નવી ચામડી આવે છે એમ આપણી કીકીની ઉપર બી એક ચામડી, મેં ડૉક્ટર વિવાને ટચ કરી કે જે ચામડીની આપણે વાત કરીએ હતા, એ નવી કીકીની ચામડી આ જગ્યામાંથી સ્ટેમ સેલ્સ કન્ટિન્યુઅસલી બનતા હોય અને નવી ચામડી આ જગ્યામાંથી કીકી ઉપર બનતી હોય. કોઈ પણ કારણસર આ ચામડી બગડે, ધારો કે કોઈ પણ થર્મલ ઇન્જરી જેમ બ્લાસ્ટ ઇન્જરીઝ થાય છે આજકાલ, અને બહુ જ વર્ષોથી ચૂનાની ઇન્જરી બહુ થાય છે. લોકો ચૂનો જે ખાય પેલી પડીકીઓમાં આવે એની પર નાના છોકરાઓ સ્ટેપ કરે કે કંઈક વાગે, એના કારણે પેલી ચૂનાની આખી પેલી ઉડે અને એના કારણે પુષ્કળ લોકોને આ સ્ટેમ સેલ ડિસફંક્શન, કમ્પ્લીટલી સ્ટેમ સેલ ડેફિશિયન્સી થઈ જાય છે અને એના કારણે આખી ને આખી કીકી બંધ થઈ જાય છે. એમ આંખનું ડિવેલપમેન્ટ કે આંખની દ્રષ્ટિ સુધરતા આપણને 7 વર્ષની ઉંમર કે 6 વર્ષની ઉંમર પછી એ ડિવેલપમેન્ટ કે એ વિકાસ થતો બંધ થઈ જાય છે. 18 વર્ષની ઉંમર પછી ટીંગાશું કેવી થશું તો હાઇટ નહીં વધે. એ જ રીતના જો ચશ્માનો નંબર અપ્રોપ્રિએટ 7 વર્ષની ઉંમર પહેલાં નહીં આપેલો હોય તો એ વ્યક્તિનું, એ ચાઇલ્ડનું
આંખનો વિકાસ બરાબર થશે નહીં. એટલે એ વસ્તુ એકદમ ઇમ્પોર્ટન્ટ છે. અને આપણે આ અનકરેક્ટેડ રિફ્રેક્ટિવ એરર્સ સ્લોલી વિલ બીકમ પ્રોબેબલી ફર્સ્ટ કોઝ ઓફ બ્લાઇન્ડનેસ ઇન ધ વર્લ્ડ. કારણ કે ધીમે ધીમે કેટરેક્ટ બધું તો હવે સરસ બધું લોકો કરવા માટે, પણ આ વસ્તુ હજુ પકડાતી નથી. ધ રીઝન ફોર એટલે આપણે લોકો બેઝિકલી મેન્ડેટરી આઈ સ્કૂલ પ્રી સ્કૂલ આઈ ચેકઅપ, પ્રી સ્કૂલ એટલે 3 વર્ષથી 4 વર્ષની ઉંમરે છોકરાઓ જ્યારે ABCD બોલતા થાય ત્યારે આપણે ચેકઅપ કરવો બહુ જ જરૂરી છે અને આપણે એને પકડી પાડી શકીએ. છોકરાઓ કોઈ દિવસ આપણને કમ્પ્લેન નહીં કરે. એટલે ટેસ્ટ ફોર ધ આઈ an eye test before a school test is most important. આ એક બહુ જ અમારા મહત્વનો મેસેજ પાસ આવતો. થેન્ક યુ.